છે રાજકોટ વાસીઓ, તો આજે આપણે રાજકોટનું ફેવરિટ ગણાતું એવું ચાપડી ઊંધિયું, તો એવી જ એક જગ્યાએ આવી ગયા છે, આશાપુરા ચાપડી ઊંધિયું. ફૂટપાથ ઉપર ભાઈ ચાપડી ઊંધિયુંનો સ્ટોલ લગાડે છે અને એટલી ટ્રાફિક હોય છે રાતે કે માણસો સમાતું નથી, માણસો ફૂટપાથ ઉપર બેસી અને જમે છે. તો આશાપુરા ચાપડી ઊંધિયાના માલિક આપણી સાથે છે અત્યારે વિશાલભાઈ પટેલ. વિશાલભાઈ, તમને આવો આઈડિયા કઈ રીતે આવ્યો કે આપણે ચાપડી ઊંધિયું બનાવવું છે? મારું નહીં, મારા ફાધર વખત પહેલેથી આવ્યો. હા, અમે તો એનો ધંધો સંભાળ્યો. કેટલા વર્ષથી બનાવો? 14 વર્ષથી. 14 વર્ષથી અહીંયા જ બનાવો છો? હા, અહીંયા જ. અને લોકોનો રિસ્પોન્સ કેવો છે? કેમ કે આ ફૂટપાથ ઉપર બધું આવેલું છે, તો લોકો અહીંયા કેટલાક ટ્રાફિક આવે છે? ટ્રાફિક વ્યવસ્થિત આવે. વ્યવસ્થિત આવે છે, વસ્તુ વ્યવસ્થિત, એને સંતોષ થાય. મોટી વસ્તુ એ છે, અમારો એક જ નિયમ છે, પહેલા સંતોષ પછી પૈસા. પૈસા ગૌણ વસ્તુ હોય, સંતોષ મોટી વસ્તુ. ડેઈલી અંદાજે કેટલું આપણે મટીરિયલ બનાવીએ? 250-300. ઓકે, એક પ્લેટની કિંમત શું છે? 60 રૂપિયા. ઓકે, હવે એકવાર આપણે પબ્લિકને કોઈને અહીંયા ટેસ્ટ કરવા આવવું હોય તો એકવાર તમારું એડ્રેસ જણાવી દો. એડ્રેસ 80 ફૂટ રોડ, ભક્તિનગર સર્કલની બાજુમાં, ઓપોઝિટ રૂપાલી સ્ટુડિયો. અને એક તમારો મોબાઈલ નંબર? 98-245-30-030. જમવામાં અનલિમિટેડ. પાર્સલમાં 5 ચાપડી આવશે, ભૂંગળા સલાડ આવશે, ફ્રાઈમ્સ આવશે, સલાડ છે, ફ્રાઈમ છે, શાક અને રસો બે અલગ સેપરેટ આવશે. આછું કાઢું જેની અનુકૂળતા, જેને જેમ મજા આવે. વિશાલભાઈ, આપણો ટાઈમિંગ શું છે અહીંયાનો? સાંજે 6 થી 11. અને મધપૂડો વિશાલભાઈ કે જેને સ્પાઈસી કે ખાવું હોય એના માટેનો મધપૂડો છે. ઓકે, એટલે મધપૂડામાં ચાપડી ઊંધિયું આપણે બનાવીએ સેમ જ હોય? ના, સેમ નો હોય. ઓકે, તિખાસ વધારે હોય, બાકી ટેસ્ટ સેમ હોય. ટેસ્ટ સેમ હોય. તિખાસ જેના માટે તીખું ખાવું હોય, સ્પાઈસી ખાવું હોય એના માટે મધપૂડો. ચટણી અને મધપૂડો કયો તો મધપૂડો. ઓકે, તિખાસ માટે અલગ. ચટણીનું જ કામ. બધા તીખું ખાઈ નો કે જે ખાતા એને અટકે. ઓકે, ધંધો નાનો છે પણ અમારો છે. સારું લાગે તો બધાને કહેજો અને નબળું લાગે તો અમને કહેજો.